આજે આપણે આર્ટિકલ ધ વિશે વાત કરવાના છે. તે પહેલાં આપણે કેટલાક ઉદાહરણ જોઈ લઈએ. ઉદાહરણ 1, ધ સન ઇઝ બ્રાઇટ. ઉદાહરણ 2, ધ મૂન ઇઝ અ બ્યુટીફુલ. ઉદાહરણ 3, ધ સ્કાય ઇઝ બ્લુ. અને લાસ્ટ ઉદાહરણ, ધ અર્થ ઇઝ રાઉન્ડ. હવે ધ સન ઇઝ બ્રાઇટ, ધ મૂન ઇઝ બ્યુટીફુલ ને ધ સ્કાય ઇઝ બ્લુ, ધ અર્થ ઇઝ રાઉન્ડ. એમાં આપણે કેટલા ટોટલ ચાર વાક્યમાં જેમાં સન, મૂન, સ્કાય અને અર્થનો આપણે ઉલ્લેખ કર્યો. જેવા કુદરતમાં એક જ હોય, જે કુદરતમાં એક જ છે, એના સિવાય છે નહીં. સને એક છે, મૂને એક છે, સ્કાય એક છે અને અર્થ એક જ છે. પદાર્થના નામની પૂર્વ હંમેશા ધ જ વપરાય. જે એક જ છે, સન, મૂન, સ્કાય, અર્થ, જેવા કુદરતમાં એક જ છે, તેના માટે ધ જ વપરાય. એ યાદ રાખવું આપણે. હવે આપણે બીજા ઉદાહરણ જોઈએ કે ધનો ઉપયોગ બીજે ક્યાં થાય. તો આપણે પહેલાં એક ઉદાહરણ જોઈએ. ધીસ ઇઝ અ કેટ. ધીસ ઇઝ અ કેટ. હવે આ મેં કીધું કે આ મારી બિલાડી છે. સોરી, આ બિલાડી છે. હવે આ બિલાડી છે એ મેં તમને કેટલી વાર કીધું? એક જ વાર કીધું. પણ હવે હું તમને બીજી વાર આ જ વાત કરું કે આ બિલાડી કાળી છે. આ બિલાડી કાળી છે. હવે એમાં હું ધીસ ધેટ ન લગાડું અને સીધું ધ લગાડું તો પણ ચાલે. કારણ કે આપણે એકને એક વાત બીજી વાર કરવાના છે. કારણ કે તમને ખબર છે કે ભાઈ પહેલાં આ બિલાડીની વાત કરી તો બીજી વાર આ બિલાડી વિશે જ વાત કરતા હશે. તો આજનો વિડીયો અહીં સુધી જ રાખીએ.